નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દિવ્યેશ વઘાસિયા ઓશિયન કોચિંગ ક્લાસીસમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે જોવાના છીએ ધોરણ 11 વિષય ગણિત પ્રકરણ 3 ત્રિકોણમિતીય વિધેયો, જેનો લેક્ચર નંબર 9. એમાં આપણે જોઈશું સ્વાધ્યાય 3.3 ના દાખલા 1 થી 5. આના આગળના લેક્ચર એટલે કે લેક્ચર 1 થી 8, ચેપ્ટર નંબર 3 અને ચેપ્ટર 1 અને 2 પૂરેપૂરા યુટ્યુબ પર ઓશિયન કોચિંગ ક્લાસીસ નામની જે ચેનલ છે એના પ્લેલિસ્ટમાં તમને ધોરણ 11 મેથ્સ કરીને મળશે. એમાં દરેક લેક્ચર થી મુકાઈ ગયા છે, તો તમે અવશ્ય જોઈ લેજો. આગળ વધીએ. ચાલો, અહીંયા પહેલો દાખલો કંઈક આપણને આપ્યો છે, sin સ્ક્વેર π/6 પ્લસ cos સ્ક્વેર π/3 માઇનસ tan સ્ક્વેર π/4 ઇક્વલ ટુ -½ ચાલો, સાબિતીના દાખલા છે, આમાં બીજું કંઈ લખ્યું નથી, પણ ખ્યાલ આવી જાય. આ ડાબી બાજુ બરાબર જમણી બાજુ છે, તો આપણે અહીંથી સ્ટાર્ટ કરશું ને -1/2 એ પહોંચી જશું. બીજું જોવો તો સિમ્પલ વેલ્યુ પુટ કરવાનો, એટલે જેની કિંમત છે એ જ મૂકવાનો દાખલો છે, બીજું કંઈ છે નહીં. તો આ દાખલો તો આપણે ફટાફટ પૂરો કરી દઈએ. ચાલો, તો ડાબી સાઈડથી શરૂ કરીએ. ચાલો, શું આપ્યું છે જો, sin સ્ક્વેર π/6 વત્તા cos સ્ક્વેર π/3 માઇનસ tan સ્ક્વેર π/4. ચાલો, વેલ્યુ મૂક્યા. sin સ્ક્વેર π/6 મતલબ 30, અને sin 30 નો મતલબ થાય 1/2, પણ અહીંયા વર્ગ છે એટલે આપણે લખશું 1/2 નો વર્ગ વત્તા cos 60 થશે 1/2 અને એનો વર્ગ, cos સ્ક્વેર છે એટલે એનો પણ વર્ગ, માઇનસ tan π/4 tan 45 થાય 1 અને 1 નો પણ વર્ગ. ચાલો, બસ સરવાળા કરીએ. અહીંયા 1/4 વત્તા 1/4 માઇનસ 1. 1/4 વત્તા 1/4 નો મતલબ થાય 1/2 માઇનસ 1. અડધામાંથી 1 કાઢો એટલે વધે -અડધું. એ જ આપણું શું છે, જમણી બાજુ. બરાબર. આ સ્ટેપ 1/4 પ્લસ 1/4 જેવો, બેના છેદ સરખા છે, છેદમાં મૂકી દો 4, ઉપર 1 વત્તા 1 કરો 2 અને પછી ઉડાડો છેદ, એટલે શું આન્સર આવશે 1/2, જે મેં ડાયરેક્ટ મૂકી દીધું છે. બરાબર. આવી ઘણી સિમ્પલ કેલ્ક્યુલેશન હશે તો આપણે બહુ કરશું નહીં, આગળ વધી જશું. ચાલો, sin સ્ક્વેર π/6 છે, cosec સ્ક્વેર એક આ ખૂણો છે અટપટો છે, બાકી π/3 π/6 તો ખબર પડે. એક કામ કરશું આપણે, આ 7 π/6 છે ને એને કન્વર્ટ કરશું. તો તમને હંમેશા કીધું છે ખૂણો આપ્યો હોય ને એમાં હિન્ટ હોય જ જોડે જોડે. આ 7 ની આજુબાજુ એવો ખૂણો ગોતો કે જે 6 થી ભાગાકાર થઈ જાય. તો 7 છે ને લખી દો 6 વત્તા 1, મતલબ આને આમ લખી દેવાય 6π વત્તા π, અને છેદમાં લખો છો. જ્યારે બેને અલગ અલગ છેદ આપશો તો આ 6 ને 6 કેન્સલ થઈ જાય, એટલે અહીંયા શું બચશે π, અને અહીંયા બચશે π/6. તો અહીંથી શું થશે, π પ્લસ π માઇનસ, ત્યાંથી આપણને π છે ને કેન્સલ કરી શકશું, માત્ર જવાબ આપણો π/6 માં આવી જશે. તો કયું વિધેય છે, કયા ચરણમાં આવે છે એ આપણે જોઈને નિશાની આપણે નક્કી કરી દેશું. આગળ વધીએ તો ડાબી સાઈડથી શરૂઆત કરીએ. લેફ્ટ હેન્ડ સાઈડ બરાબર 2 sin સ્ક્વેર π/6 વત્તા cosec સ્ક્વેર 7 π/6 ગુણ્યા cos સ્ક્વેર π/3, જેની વેલ્યુ ખબર છે એ મૂકી દઈશું. ચાલો, 2 એઝ ઇટ ઇઝ. આ છે sin 30 π/6 એટલે sin 30, અને એની વેલ્યુ થાય 1/2 એટલે અડધી, તો એનો વર્ગ છે, વત્તા અહીંયા જુઓ આ ખૂણાને આપણે સ્પ્લિટ કરશું એટલે આવું cosec વર્ગ, આને આપણે આ રીતે લખી શકીએ π વત્તા π/6. આનો આન્સર તમે કરશો એટલે 7 π/6 આવી જશે. અને આ છે 60, cos 60 એટલે 1/2 અને એનો વર્ગ. ચાલો, ક્લિયર. અહીંયા જુઓ આ એમનું, અહીંયા તમે વર્ગ કરશો એટલે થશે 1/4 વત્તા, હું આ છે ને આગળ લખી લઉં છું, એનો વર્ગ થઈ જશે 1/4. હવે અહીંયા જુઓ cosec π પ્લસ મતલબ કયું ચરણ થાય, ત્રીજું ચરણ, અને ત્રીજા ચરણમાં cosec છે એ કેવું છે, ઋણ, એટલે અહીંયા આપણે માઇનસ નિશાની આવશે. પણ બીજી વસ્તુ, વર્ગ છે ને એટલે ફેર નહીં પડે, આવશે cosec માઇનસ આવશે, પણ પાછો વર્ગ છે એટલે આન્સર આવી જશે પ્લસમાં. તો આ આન્સર સિમ્પલ તમે π/6 જ રાખી શકો, મતલબ કે
આને તમે કોસેક વર્ગ પાય અપોન 6 ની જે કિંમત છે એ જ કિંમતે મૂકી શકો. અહીંયા તમે જો છેદ ઉડાડશો એટલે અહીંયા શું બચશે? 1/2 1/4 એમનો. ચાલો અહીંયા શું આન્સર આવશે? 30 એટલે થશે 2, બરાબર, અને 2 નો વર્ગ શું થશે? 4. કોસેક 30 2 અને 2 નો વર્ગ છે એટલે 4. આ 4 4 કેન્સલ, ઈ બનશે 1. તો 1/2 વત્તા 1 અડધું અને 1 એ બનશે 1.5 એટલે કે 3/2. આપણે પ્રૂવ શું કરવું છે? બસ એ જ પ્રૂવ કરવાનું છે, એટલે કે રાઈટ હેન્ડ સાઈડ. ચાલો, ક્લિયર છે? આગળ વધીએ. ચાલો, અહીં કોટ આપ્યું છે, ખૂણો લખી શકાય. કોસેકનો ખૂણો છે એ જોવું પડશે, ટેનનો ખૂણો પણ લખી શકાય. એક કામ કરો, જો 5 પાય છેદમાં 6 છે, તો આ 5 પાઈને કંઈક એવી રીતે લખી દો કે 6 ની અંદર કંઈક એના ઘડિયામાં ગુણાકાર આવી જતું હોય. તો આને આ રીતે લખી શકાય, 6 માંથી 1 બાદ કરો, તો 6 માંથી 1 બાદ કરો એટલે 5 આવી જાય ને છેદમાં 6 એમનું. જ્યારે અલગ અલગ છેદ આપશો ત્યારે આ 6 કેન્સલ થઈને અહીંયા પાય બચશે, અહીંયા શું આવશે? પાય માઇનસ પાય અપોન 6. તો જ્યારે આગળ વિધેય કયું છે? કોસેક. અને કોસેક જ્યારે પાય માઇનસ થશે, પાય માઇનસ નો મતલબ થાય બીજું ચરણ, અને બીજા ચરણમાં સાઇન અને કોસેક બંને ધન છે. તો આ વેલ્યુ છે એ કોને ઇક્વલ થઈ જશે? કોસેક પાય અપોન 6 ને ઇક્વલ થઈ જશે. તો બસ આ આપણે પુટ કરી દઈએ અને આગળ વધશું. અહીંયા જો વર્ગ નથી એટલે અહીંયા ધ્યાન રાખવું પડશે, પ્લસ હશે તો જ આપણે પ્લસ મૂકવાની છે. ડાબી સાઈડથી શરૂઆત કરીએ. ચાલો, કોટ સ્ક્વેર પાય અપોન 6 પ્લસ કોસેક 5 પાય અપોન 6 વત્તા 3 tan સ્ક્વેર પાય અપોન 6. હવે જેની વેલ્યુ ખબર છે એ મૂકશું. કોટ પાય અપોન 6 નો મતલબ થાય 30 અને કોટ 30 એનો મતલબ થશે વર્ગમૂળ 3 અને પાછો એનો વર્ગ, વર્ગમૂળ 3 નો વર્ગ વત્તા આને આપણે સ્પ્લિટ કરશું એટલે કે કોસેક. આને આપણે આ રીતે લખીએ કે પાય માઇનસ પાય અપોન 6. ચાલો, અને વત્તા 3 tan 30 એ થશે 1/3 અને અહીંયા એનો વર્ગ છે 1/3 એનો અહીંયા વર્ગ છે. આગળ એ કેન્સલ થઈ જવાના છે. અહીંયા શું આવશે? જો અહીંયા બનશે 3 વર્ગમૂળ 3 નો વર્ગ 3 વત્તા કોસેક પાય માઇનસ મતલબ બીજું ચરણ, અને બીજા ચરણમાં સાઇન અને કોસેક બે ધન છે એટલે આગળ નિશાની પ્લસ આવશે. તો આ સિમ્પલ વેલ્યુ થઈ જશે કોસેક પાય અપોન 6. અને આ છે એ બંને કેન્સલ થઈને શું બચશે? જો આનો વર્ગ કરશો, આ બધું એકબીજા સાથે કેન્સલ થઈ જશે, બરાબર. એટલે ત્યાં બનશે માત્ર 1. તો અહીંયા લખી દઈએ 1. બસ હવે જે વેલ્યુ બાકી છે મૂકો. ચાલો, કોસેક 30 એટલે 2, તો 2 3 અને 6 આન્સર શું આવે છે? 6 જ પ્રૂવ કરવું છે. ચાલો, તો આપણું શું આવી ગયું? રાઈટ હેન્ડ સાઈડ. ક્લિયર છે? આગળ વધીએ. ચાલો, તમારી સામે છે ઓશિયન કોચિંગ ક્લાસીસ. પ્લે સ્ટોર પર તમે એપ્લિકેશન હજી સુધી ડાઉનલોડ નથી કરી તો આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આ એપ્લિકેશન છે જેની લિંક તમને પ્રોવાઈડ કરી દેવામાં આવશે. તો તમે આજે જ એપ્લિકેશન ડાઉનલોડ કરો, તમારા મિત્રોને પણ શેર કરો. એમાં તમને જોવા મળશે કે ધોરણ 3 થી 12ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું. તો તમે આજે જ ડાઉનલોડ કરો, લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. ચાલો, હવે અહીંયા આ એક ખૂણો છે જો 3 પાય અપોન 4 એ સીધો નથી, એને આપણે એડજસ્ટ કરશું. અને અહીંયા પાય અપોન 4 પાય અપોન 3 સીધું છે. તો જોઈએ જ, લેફ્ટ હેન્ડ સાઈડથી શરૂઆત કરીએ. ચાલો, 2 સાઇન સ્ક્વેર 3 પાય અપોન 4 પ્લસ 2 કોસ સ્ક્વેર પાય અપોન 4 વત્તા 2 સેક સ્ક્વેર પાય અપોન 3.
હવે જો અહીંયા 3π/4 છે. હવે આપણે ડાયરેક્ટ સ્પીડમાં કરશું, આપણને સીધું જોઈને ખબર પડે આ કે આ પાઈ માઇનસ π/4 છે. અહીંયા તમે એલસીએમ લેશો એટલે અહીંયા શું થશે 4π, 4 માંથી 1 બાદ કરશો એટલે શું આવશે 3π ને નીચે 4, બરાબર. અહીંયા આની જગ્યાએ 5 હોત તો પાઈ પ્લસ થાત, 1 ઓછું છે એટલે પાઈ માઇનસ થાત. તો આવું બધું છે હવે આપણે ડાયરેક્ટ જોઈને જ આપણે કહી દેશું, હવે આવું લખશું નહીં. જેની વેલ્યુ ખબર છે એ મૂકી દેશું. તો 2 sin સ્ક્વેર પાઈ માઇનસ π/4. હવે જો અહીંયા વર્ગ છે એટલે પ્લસ માઇનસની ચિંતા નહીં કરીએ, છતાં પણ આપણે ક્યાં વિધેયમાં ક્યુ પ્લસ છે એ જોશું. ચાલો 2 આ થશે 45 અને cos 45 થાય 1/√2 અને એનો પાછો વર્ગ વત્તા 2m. ચાલો આ છે 60 અને sec 60 થાય 2 અને અહીંયા આવશે પાછો 2 નો વર્ગ. હવે જોઈએ ચાલો 2 sin વર્ગ પાઈ માઇનસ એટલે બીજું ચરણ, બીજા ચરણમાં સાઇન ધન છે તો આ સીધો ખૂણો આપણે આપવાનો થશે π/4. અહીંયા જો વર્ગ કરશો એટલે વર્ગમૂળમાં 2 નો વર્ગ 2 થશે, એ 2 અહીંયા કેન્સલ થશે એટલે અહીંયા આવશે 1. અહીંયા 2 નો વર્ગ 4 અને 4 દુ 8. ચાલો 2 અહીંયા તમે કિંમત મૂકશો એટલે સાઇન 45 થાય 1/√2 એનો વર્ગ છે અને 8 ને 1 થઈ જાય 9. વર્ગ કરશો એટલે આ વર્ગમૂળ દૂર થશે, 2 કેન્સલ થશે તો અહીંયા આવશે 1 અને 9. તો આ તો આન્સર આવે છે 10. આપણે જુઓ સાબિત શું કરવાનું છે, 10 જ કરવાનું છે. એનો મતલબ આ શું થઈ ગઈ રાઈટ હેન્ડ સાઈડ. ક્લિયર છે? આગળ વધીએ. ચાલો કિંમત શોધો sin 75. હવે જો આપણે આગળ પણ જોયું હતું કે આપણને જેટલી કિંમત ખબર છે ને એ બધી આ છે, 0 અંશ છે, બરાબર. અહીંયા 30 45 60 અને 90, બરાબર. આવું આપણને કંઈ ખબર નથી. એક કામ કરો, આ જે આપણને જેની વેલ્યુ ખબર છે એનો ઉપયોગ કરીને સરવાળો કે બાદબાકી કરીને 75 બનાવી શકાય? તો મને લાગે છે બની જશે. આ બેનો તમે સરવાળો કરો જી, 30 અને 45 નો 75 બની જશે. યસ. તો આપણે sin 75 ની વેલ્યુ છે ને આપણે sin 30 અને 45 ના સરવાળાથી ગોતશું, બરાબર. ચાલો તો આપણે અહીંયા આને લખી દઈએ. sin 75 બરાબર sin 45 વત્તા 30. મોટો ખૂણો છે હંમેશા આગળ લખો. ચાલો હવે તમને યાદ હોય તો આપણે એક નિત્યસમ ભણ્યા છીએ આવું આગળ કે sin x + y હશે. તો sin થી ફ્રેન્ડલી ફંક્શન છે એટલે sin cos ને સાથે રાખશે, પ્લસ આપો છો તો વચ્ચે પ્લસ જ લેશે. તો sin x cos y વત્તા cos x sin y. તો આપણા માટે x અને y તરીકે 45 અને 30 છે તો એનો આપણે ઉપયોગ કરી લઈએ. ચાલો તો અહીંથી આપણને મળશે sin, આ બેનો સરવાળો કરો એટલે 45 એ 75 થશે. ચાલો sin x એટલે sin 45 cos y cos 30 વત્તા cos 45 sin 30. ચાલો હવે કિંમત મૂકીએ. sin 45 એટલે 1/√2. ચાલો cos 30 એનો મતલબ થશે √3/2. ચાલો વત્તા cos 45 એટલે 1/√2 અને sin 30 નો મતલબ થાય 1/2. અહીંયા છે એ બંને ગુણાકારમાં છે, બરાબર. અહીંયા હવે તમે ધ્યાનથી જુઓ તો 2 ના છેદમાં 2/2 આવે છે તો ઉપર સીધો સરવાળો કરો. ઉપર અહીંયા છે √3, અહીંયા છે +1 અને છેદમાં શું આવશે 2/2. તો આ શેની કિંમત થઈ ગઈ છે sin 75 અંશની. અહીંથી તમારે આગળ વધવું હોય તો વધી શકાય, ઉપર નીચે √2 થી તમે ગુણાકાર કરી દો. ચાલો એ પણ આપણે કરી લઈએ. અહીંયા ઉપર નીચે √2 થી તમે ગુણાકાર કરો એટલે શું આન્સર આવે જુઓ. √2 થી ગુણાકાર કરવાનું કારણ શું છે, છેદનું વર્ગમૂળ હટી જશે. આ વર્ગમૂળ અને વર્ગમૂળ છે એ પૂરું બનશે એટલે એ 2 બનશે, 2 અને 2 બીજા એટલે શું આવશે 4. અને ઉપરનો આ વર્ગમૂળ છે આ રીતે તમે રાખશો, એ વર્ગમૂળ 12 જ રાખો તો અહીંયા શું બચશે √3 + 1. તો આ પણ છે એક આન્સર જ છે, બરાબર. આ તમારો આન્સર. ચાલો હવે tan 15
તો આગળ જ વાત કરીએ આપણે જે ખૂણા જાણીએ છીએ એના સરવાળા કે બાદબાકીથી 15 બનાવો તો આ 45 એમાંથી તમે 30 બાદ કરશો તો તમે 15 બનાવી દેશો બરાબર. તો 45 - 30 વાળો યુઝ કરવાનો છે. આગળ વધીએ. 10 15 અંશ બરાબર 10 45 - 30. હવે 10x - y નું સૂત્ર મૂકીએ. 10x - 10y મતલબ 10 45 - 10 30 છેદમાં 1 અહીંયા માઇનસ એટલે માઇનસ તો નીચે આવશે પ્લસ અને આ બેનો ગુણાકાર એટલે કે 10 45 અને 10 30 આ બેનો ગુણાકાર. આ વેલ્યુ તો ખબર છે તો મૂકીએ. ચાલો 10 45 એટલે 1 અહીંયા આવશે 10 30 એટલે 1 ના છેદમાં વર્ગમૂળ 3. ચાલો 1 વત્તા 10 45 એટલે 1 અને આની કિંમત છે 1 ના છેદમાં વર્ગમૂળ 3. ચાલો હવે આને આપણે સોલ્વ કરીએ તો હું એલસીએમ લઈશ લસા એટલે વર્ગમૂળ 3 અહીંયા આવશે તો વર્ગમૂળ 3 - 1 છેદમાં અહીંયા વર્ગમૂળ આવશે એટલે વર્ગમૂળ 3 વત્તા 1 આ બેના જે છેદ છે વર્ગમૂળ 3 અહીંયા બે કેન્સલ થઈ જશે. અહીંથી આપણે દાખલાને છોડી શકીએ છીએ અથવા તો આપણે અહીંયા કરણી કરીએ. ચાલો a + b છે a - b થી ગુણાકાર કરો એટલે કે આવું a - b a + b હતું a - b થી ગુણાકાર કર્યો એટલે શું થાય a² - b² એટલે વર્ગમૂળ કઈ રીતે હટશે વર્ગથી તો આ પદ છે એ હટી જશે. ચાલો તો આના પછીનું સ્ટેપ શું થશે જો અંશમાં છે ને 2 વખત આવે છે એટલે વર્ગ થઈ જશે તો વર્ગમૂળ 3 - 1 અને એનો વર્ગ છેદમાં a² - b² એનો મતલબ થાય વર્ગમૂળ 3 નો વર્ગ - 1 નો વર્ગ. હવે બધું સિમ્પ્લિફાય કરીએ તો ઉપર a - b એનો વર્ગ a ટાઈપ બને છે તો નિત્યસમ મૂકીએ a² - 2ab + b². તો આનો વર્ગ કરશો એટલે શું આવશે 3 - 2ab એટલે 2√3 પ્લસ 1 નો વર્ગ એટલે 1. અહીંયા a² - b² એટલે આનો વર્ગ કરશો એટલે 3 માઇનસ આનો વર્ગ કરશો એટલે 1 ઉપર 3 ને 1 4 - 2 વર્ગમૂળ 3 છેદમાં 3 માંથી 1 જાય તો 2 ઉપર અને નીચે જો 2 થી 2 કોમન આવે છે તો 2 કોમન લઈને છેદ ઉડાડો એટલે અહીંયા શું બચશે 2 અહીંયા બચશે વર્ગમૂળ 3 અને આ 2 તો ઉડી જશે. તો ફાઇનલ આન્સર આપણો શું થઈ ગયો 2 - વર્ગમૂળ 3. ક્લિયર છે. આગળ વધીએ. ઓહો ચાલો અહીંયા આપણે આપણા લેક્ચરને વિરામ આપીએ છીએ. સેશન પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી ચેપ્ટરનું રિવિઝન કરો. મળીએ છીએ નવા લેક્ચરમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.